મિત્રો આજના વિડીયોમાં આપણે એક માઇક વિશે વાત કરીશું। તો મિત્રો આ માઇકનું અનબોક્સિંગ જોવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ માઇકને ખરીદવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આ વિડીયોને અંત સુધી જોતા રહો। તો મિત્રો વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરી લ્યો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તાત્કાલિક મળતી રહે। અમે ગુજરાતીમાં આવા અવનવા વિડીયો તમારી માટે લાવતા રહીશું। તો વિડીયો જોવા બદલ તમારો આભાર।